गुड मॉर्निंग विद्यार्थी मित्रों, शुभ सवार, केम छो, मजा में? रोजनो रोज तैयार करता जशो। जो मित्रों, धोरण 12 भौतिक विज्ञान पाठ 13 न्यूक्लियस में अपनो अभ्यास चाली रह्यो छे। आजना नवा लेक्चर में अपने नैसर्गिक रेडियो एक्टिविटी की घटना में जे विविध प्रकारना विकिरणों अल्फा बीटा गेमा उत्सर्जन थाय छे, तो ये त्रणे त्रणनी तबक्कावार समीकरणों सह समझूती अपने जोवानी छे। सौथी पहला अल्फा क्षय समझाओ अथवा अल्फा विभंजन, अल्फा नु उत्सर्जन समझाओ। मित्रों, कुदरत में जोवा मळतो भारे तत्व एटले के लगभग जिमनो परमाणु क्रमांक 83 ज 83 करतो वधु होय, जिनो परमाणु क्रमांक जेड 83 करतो वधु होय तेवा भारे अस्थायी तत्व, जो ये अस्थायी हसे तो ये अस्थायी तत्व स्थायित्वपणु प्राप्त करवा माटे पोताना न्यूक्लियसमांथी आवा अल्फा जेवा कणोनुं उत्सर्जन करे छे। मित्रों, अने अल्फा कणनुं उत्सर्जन करीने ए नवा न्यूक्लियसमां रूपांतरित थाय छे, न्यूक्लियस बदलाई जाय छे। अहीं मूळ न्यूक्लियसने जनक न्यूक्लियस अने नवा बनता न्यूक्लियसने जनित न्यूक्लियस कहेवामां आवे छे। अल्फा कण एटले शुं ए पहेला हुं तमने कहूं कि मित्रों, अल्फा कण एटले बीजुं कंई नहीं पण हीलियमनुं न्यूक्लियस छे। मित्रों, अल्फा कण ए बीजुं कंई नथी पण हीलियमनुं न्यूक्लियस छे, જે બે પ્રોટોન અને બે ન્યુટ્રોનનું બનેલું છે। તો આમ આલ્ફા વિભંજનની પ્રક્રિયામાં ભારે અસ્થાયી ન્યુક્લિયસો તેની જાતે જ સ્થાયિત્વપણું પ્રાપ્ત કરવાના પ્રયાસોમાં આ આલ્ફા જેવા કણોનું ઉત્સર્જન કરીને નવા ન્યુક્લિયસમાં રૂપાંતરણ પામે છે અને તે દરમિયાન એ આવા આલ્ફા કણોનું ઉત્સર્જન કરે છે। जो आपणे समीकरण साथे वात करवी होय तो दाखला तरीके आपणी पासे आवुं कोई न्यूक्लियस छे जेने आपणे मूळ न्यूक्लियस कहीशुं, जेने जनक न्यूक्लियस नामे ओळखवामां आवे छे। धारो के आ न्यूक्लियसमांथी आल्फानुं उत्सर्जन थाय छे, आल्फा कण, अने आल्फा कण एटले हीलियमनो न्यूक्लियस, आनुं उत्सर्जन थाय छे। तो जो आपणे समीकरण बेलेंस करवा माटे अहीं जेड छे, अहीं बे छे, तो अहीं हूँ एवुं शुं लखूं कि जेथी बंने बाजू सरखूं थाय, तो मारे अहीं जेड माइनस टू लखवू पड़े, तो जेड माइनस टू वत्ता टू एटले टू माइनस टू छे, तो जेड थाय। अथवा जो जेडमांथी बे निकली जाए तो बाकी बधे जेड माइनस बे, एम एमांथी चार निकली जाए तो बाकी बधे ए माइनस चार। હવે જેડ પરમાણુ ક્રમાંકવાળા તત્વને જો એક્સ કહેવાય તો આ તો પરમાણુ ક્રમાંક બદલાઈ ગયો, તો તત્વ બદલાઈ ગયું, તો આ નવા તત્વને આપણે વાય તત્વ કહીશું। શું કહીશું? વાય તત્વ। અને આ નવું બનેલું ન્યુક્લિયસ જેને જનિત ન્યુક્લિયસ કહેવાય, તો આ મૂળ ન્યુક્લિયસની જનક ન્યુક્લિયસ, નવા બનતા ન્યુક્લિયસની જનિત ન્યુક્લિયસ, અને આ ઉત્સર્જિત થતો આલ્ફા કણ છે। મિત્રો, ઘણીવાર આ પ્રક્રિયા દરમિયાન ઊર્જા પણ ઉત્પન્ન થતી હોય છે, તો આ પ્રક્રિયા દરમિયાન ઉદ્ભવતી ઊર્જાને આપણે ઊર્જાના ક્યુ મૂલ્ય તરીકે ઓળખીશું। પણ જો ઊર્જા ક્યારે ઉત્પન્ન થાય, તો જો આ પ્રક્રિયક છે બરાબર, તો જો આનું દળ જેને આપણે માસ ઓફ એક્સ ન્યુક્લિયસનું દર કહીશું, જનક ન્યુક્લિયસનું દર, પ્રક્રિયા પછી આ વાય તત્વ બન્યું તો એનું દળ, આ આલ્ફા કણ બન્યો એનું દળ, જો પ્રક્રિયકોનું દર વધુ હોય
અને આ નિપજોનું દર ઓછું હોય. દાખલા તરીકે ખાલી સમજાવવા કહું કે ભાઈ આ દળ 100 હતું, આ દળ 90 થયું, આ દળ 6 થયું. તો ખરેખર પ્રક્રિયકોનું દર 100 છે, બનતા નિપજોનું દર 90 અને 6 એટલે 96 છે. તો એ દળમાં 4 એકમનો ઘટાડો થયો. તો આ 4 એકમ દળ ગયું કયો? તો આઈન્સ્ટાઈનના મત મુજબ એ દળનું ઊર્જામાં રૂપાંતરણ થાય. તો આ ઉત્પન્ન થતી ઉર્જા એ દળના તફાવતને સમતુલ્ય હોય. તો અમે અહીં ઉત્પન્ન થતી ઉર્જા શોધવી હોય તો પ્રક્રિયકોના દરમાંથી નિપજોનું દર બાદ કરવા. તો અહીંયા ક્યુ એ પ્રક્રિયા દરમિયાન ઉત્સર્જાતી ઉર્જા છે. પણ એ ઉર્જા ક્યારે મળે આપણને? કે પ્રક્રિયકોના દળમાંથી આપણે નિપજોનું દર બાદ કરવાનું, એટલે આ દળ બાદ કરવાનું, અને એ દળ પરથી આઈન્સ્ટાઈનના સૂત્ર મુજબ એ બરાબર ડેલ્ટા એમ સી સ્ક્વેર. આ તફાવત લેવો એટલે ડેલ્ટા એમ મળે અને એને સી સ્ક્વેર ગુણો. આ જવાબ જૂનો હોય. તો આમ જો પ્રક્રિયકોનું દળ વધુ, નિપજોનું દળ ઓછું, તો તમને પ્રક્રિયા દરમિયાન ઉર્જા ઉત્પન્ન થતી જોવા મળશે અને એ સંજોગોમાં ક્યુનું મૂલ્ય ધન મળે મિત્રો. તો આમ પ્રક્રિયા દરમિયાન ઉદ્ભવતી ઉર્જા કેટલી હોય? તો પ્રક્રિયકોના દળ અને નિપજોના દળના તફાવતની સમતુલ્ય ઉર્જા, તો એ બંનેનો તફાવત લઈ ડેલ્ટા એમ શોધી કાઢવાનું અને એને સી સ્ક્વેરે ગુણો, તો એટલી ઉર્જા પ્રક્રિયા દરમિયાન ઉત્પન્ન થશે મિત્રો. બરાબર. જો પહેલેથી જનક ન્યુક્લિયસ સ્થિર હોય તો આ જે ઉર્જા ઉત્પન્ન થઈ એ ઉર્જા બંને નિપજ કણોને પ્રાપ્ત થાય અને એ ઉર્જાના ફળ સ્વરૂપ નિપજ કણો ગતિ કરે, એટલે આપણને આ ઉર્જા નિપજ કણોની ગતિ ઉર્જા સ્વરૂપે જોવા મળશે. ક્યારે પણ તો જનક ન્યુક્લિયસ સ્થિર હોય તો, જો જનક ન્યુક્લિયસ સ્થિર હોય તો અહીંયા ઉદ્ભવતી ઉર્જા ક્યુ એ નિપજ કણોની ગતિ ઉર્જા સ્વરૂપે જોવા મળશે મિત્રો. તો જો ફરી એકવાર, 83 કરતો મોટો પરમાણુ ક્રમાંક ધરાવતા લગભગ ભારે તત્વો અસ્થાયી હોવાના કારણે એવા અસ્થાયી તત્વો સ્થાયીત્વપણું પ્રાપ્ત કરવાના પ્રયાસોમાં પોતાના ન્યુક્લિયસમાંથી આલ્ફા જેવા વિકિરણો કે કણોનું ઉત્સર્જન કરીને નવા ન્યુક્લિયસમાં રૂપાંતરિત પામે છે અને એ નવું ન્યુક્લિયસ બનાવે છે. જો સમીકરણ દ્વારા સમજવું હોય તો આપણી પાસે આ મૂળ ન્યુક્લિયસ છે, ઝેડેક્સ છે, એમાંથી આલ્ફા કણનું ઉત્સર્જન થાય તો નવું બનતું ન્યુક્લિયસ જેનો પરમાણુ ક્રમાંક Z-2 થશે, પરમાણુ દળાંક A-4 થશે. એટલે આપણે કહી શકીએ કે નવા બનતા ન્યુક્લિયસનો પરમાણુ ક્રમાંક જનક ન્યુક્લિયસના પરમાણુ ક્રમાંક કરતો 2 એકમ જેટલો ઓછો છે, એટલે પરમાણુ ક્રમાંક ઝેડમાં 2નો ઘટાડો થાય અને પરમાણુ દળાંક એમાં 4નો ઘટાડો થાય મિત્રો. પરમાણુ દળાંક એમાં 4નો ઘટાડો થાય એટલે નવા બનતા જનિત ન્યુક્લિયસનો પરમાણુ ક્રમાંક અને દળાંક જનક ન્યુક્લિયસના પરમાણુ ક્રમાંક અને દળાંક કરતો અનુક્રમે 2 અને 4 એકમ જેટલો ઓછો હોય છે. અહીં જે ક્યુ લખ્યું છે એને પ્રક્રિયા દરમિયાન ઉદ્ભવતી ઉર્જાનું મૂલ્ય કહેવામાં આવે છે. પણ એ ઉર્જા ત્યારે જ ઉત્પન્ન થાય કે પ્રક્રિયકોનું દર વધુ, નિપજોનું દર ઓછું હોય. તો એ દરના તફાવતને સમતુલ્ય ઉર્જા ઘણી કાઢવાની અને એ ઉર્જા પ્રક્રિયા દરમિયાન ઉદ્ભવતી ઉર્જા છે. જો આ દળ ઓછું ને આ દળ વધુ હોય તો ઓછામાંથી વધુ બાદ કરો તો જવાબ ઋણ આવે. એટલે જો ક્યુનું મૂલ્ય ઋણ એટલે 0 કરતો ઓછું, એટલે જો ઉર્જાનું મૂલ્ય ક્યુ ઋણ મળે, આપણે ગણતરી કરીએ જ્યારે એક્ઝામ્પલ, તો હંમેશા પ્રક્રિયકોના દરમાંથી નિપજનું દર બાદ કરવાનો, અને જો આ દર નાનું ના મોટું હશે તો જવાબ ઋણ આવશે, અને ઋણ આવે તો અહીંયા ઉર્જા ઉત્પન્ન ન થાય. અને ઉર્જા ઉત્પન્ન ન થાય તો આવી પ્રક્રિયા કરવા માટે આપણે ઉર્જા આપવી પડે. તો જો ઉર્જાનું મૂલ્ય ઋણ તો પ્રક્રિયા કરવા ઉર્જા આપવી પડે તો એવી પ્રક્રિયાઓને ઉર્જા શોષક પ્રક્રિયાઓ કહેવાય. શું કહેવાય? ઉર્જા શોષક
પ્રક્રિયા કહેવાય. એટલે ઉર્જા આપો તો જ ઉત્સર્જનની ક્રિયા શક્ય બને. પણ જો ક્યુ ધન મળે, અને ધન ક્યારે મળશે? પ્રક્રિયકોનું દર વધુ, નિપજોનું દર ઓછું હશે તો મોટામાંથી નાનું બાદ થાય તો જવાબ ધન આવશે. અને ધન આવશે તો એ દરમિયાન એટલા દરનું ઉર્જામાં રૂપાંતરણ થઈને એટલી ઉર્જા ઉત્પન્ન થશે. તો જો ઉર્જાનું મૂલ્ય ધન, તો એ દરમિયાન ઉર્જા ઉત્પન્ન થાય તો એવી પ્રક્રિયાઓને ઉર્જા ક્ષેપક પ્રક્રિયા તરીકે આપણે ઓળખીશું મિત્રો. અને એ પ્રક્રિયા જાતે બનશે ઉત્સર્જનની. અને આવી ક્રિયા થાય તો જાતે ઉત્સર્જનની ક્રિયા ન થાય, આપણે બહારથી ઉર્જા આપીને પ્રક્રિયા કરાવીને એનું ઉત્સર્જન કરાવી શકીએ. એટલે ન્યુક્લિયસમાં આલ્ફા કણ તૈયાર તો હોય, પણ એને બહાર લાવવા માટે આપણે ઉર્જા આપવી પડે મિત્રો. બરાબર. તો આ વસ્તુ બરાબર. જો તમારે ઉદાહરણ લખવું હોય તો દાખલા તરીકે આપણે ઉદાહરણ આપવું હોય મિત્રો, તો દાખલા તરીકે આપણી પાસે યુરેનિયમ તત્વ છે. 92 યુરેનિયમ 238 નામનું રેડિયો એક્ટિવ તત્વ છે. જો આમાંથી આલ્ફા કણનું ઉત્સર્જન થાય, આલ્ફા કણ એટલે 2HE4, તો જો 92માંથી 2 નીકળી જાય તો મિત્રો 90, 238માંથી 4 નીકળી જાય તો 234. હવે 92 પરમાણુ ક્રમાંકવાળું તત્વ યુરેનિયમ છે, તો 90 પરમાણુ ક્રમાંકવાળું તત્વ યુરેનિયમ ના હોય તો 90 પરમાણુ ક્રમાંકવાળું તત્વ થોરિયમ છે. અને આ પ્રક્રિયા દરમિયાન ઉર્જા ઉત્પન્ન થાય. જો એ ઉત્પન્ન થતી ઉર્જા તમારે શોધવી હોય તો અહીંયા ઉત્પન્ન થતી ઉર્જા ક્યુ, તો જો આ યુરેનિયમ છે તો માસ ઓફ યુરેનિયમ, એમાંથી આ નિપજોનું દર બાદ કરવાનું, માસ ઓફ થોરિયમ, માસ ઓફ આલ્ફા કણ એટલે હિલિયમ, અને કૌંસમાં C², તો આ C² વડે ગુણીએ તો આપણને ઉર્જા મળી જાય. જો C² ગુણશો તો જવાબ જૂલમાં આવશે. તમારે સીધે સીધું MeVમાં ગણવું હોય તો આ Δm તો એટોમિક માસ યુનિટમાં જ મળવાનું છે, પણ અહીંયા 931.5 ગુણી નાખો તો સીધો MeVમાં જવાબ આવે. બરાબર. આ જવાબ જૂલમાં આવશે. અને તમે જો આ તફાવત શોધ્યા પછી એ તફાવત માસ ઓફ યુરેનિયમ માઇનસ માસ ઓફ થોરિયમ અને માસ ઓફ આલ્ફા કણ, અને આ તફાવત જે તમને મળે એને જો તમે 931.5 વડે ગુણી નાખો તો તમારો જવાબ MeV એકમમાં આવે. બરાબર છે. તો મેં આ આલ્ફા ઉત્સર્જનની વાત કરી. જો કોઈ સમીકરણમાં તમને આલ્ફાનું ઉત્સર્જનની વાત કરે તો પરમાણુ ક્રમાંકમાં 2નો ઘટાડો કરવાનો, પરમાણુ દળાંકમાં 4નો ઘટાડો કરવાનો, અને ઉર્જા શોધવાની વાત કરે તો પ્રક્રિયકોના દરમાંથી નિપજોનું દર બાદ કરવાનું. જો ગણતરી કરતો જવાબ ઋણ આવે તો ઉર્જા શોષક પ્રક્રિયા કરવાની, તમારે ઉર્જા આપવી પડે એનો અર્થ કરવાનો. અને જો ઉર્જાનું મૂલ્ય ધન મળે તો પ્રક્રિયા જાતે થાય, જાતે ઉર્જા ઉત્પન્ન થઈ એમ કહેવાય. તો આ આલ્ફા ઉત્સર્જન કહેવાય. આ મૂળ ન્યુક્લિયસને જનક ન્યુક્લિયસ, નવા બનતા ન્યુક્લિયસને જનિક ન્યુક્લિયસ કહેવામાં આવશે. આ નિપજ કણ કહેવાય. અને આ પ્રક્રિયા દરમિયાન ઉદ્ભવતી ઉર્જાનું મૂલ્ય કહેવાય. મિત્રો, તમારી રીતે ચોપડીમાંથી અથવા કુમાર કે મોડર્ન પ્રકાશનમાંથી પ્રશ્ન વ્યવસ્થિત લખી દેવાનો. મેં અહીંયા મહત્ત્વના પોઈન્ટ્સ લખેલા છે. જો વિદ્યાર્થી મિત્રો, હાલ જ આપણે જે પ્રશ્ન ભણ્યા એના અનુસંધાનમાં એક એક્ઝામ્પલ સમજી લઈએ, જેથી પ્રશ્ન અને દાખલો બંને આપણને સહેલાઈથી આવડી જાય. જો નીચે પરમાણુઓનો દળ આપ્યો છે, યુરેનિયમ પરમાણુનું દળ આટલું, હિલિયમ એટલે કે આલ્ફા કણનું આટલું, થોરિયમનું આટલું, પ્રોટોન 1H1નું આટલું, પ્રોટેક્ટેનિયમ એટલે આ 91 પરમાણુ દળાંક PA એ પ્રોટેક્ટેનિયમ છે મિત્રો, તો એનું દળ આટલું છે. તો હવે જો આપણને 2 પ્રશ્નો પૂછ્યા છે કે ભાઈ 92 યુરેનિયમ 238ના આલ્ફા ક્ષય દરમિયાન, તો જો આપણે પહેલાં પ્રશ્ન એનો જવાબ આપી રહ્યા છીએ મિત્રો, તો જો આપણું મૂળ તત્વ 92 યુરેનિયમ 238 છે અને એમાંથી આલ્ફાનો ક્ષય આપણે બતાવવો છે, આલ્ફા એટલે હિલિયમનું ન્યુક્લિયસ, તો જો 92માંથી 2 જતા રહે તો શું વધે મિત્રો? 90. 238માંથી 4 જોઈએ તો 234. 90 પરમાણુ ક્રમાંક એટલે થોડી. ચલો, આ પ્રક્રિયા દરમિયાન ઉદ્ભવતી ઉર્જા મારે ગણવી છે. તો જો પ્રશ્ન કર્યો કે વિમુક્ત થતી
यानी कि उत्सर्जन पामती ऊर्जा घणो आ बाणु यूरेनियम 238 मांथी उत्सर्जन पामती ऊर्जा घणो। तो हमणां ज आपणे जे प्रश्न भण्या एमां जो ऊर्जा शोधीए आपणे तो ऊर्जा शोधवी तो प्रक्रियकोना धर्मोथी निपजवानुं दळ बात करवुं जोईए। तो जो अहींया ऊर्जा क्यू आपणे गणवी होय तो प्रक्रियक तरीके मेन यूरेनियम हतुं तो एनुं दळ मास ऑफ यूरेनियम એમાંથી આ નિપજો થોરિયમનું દળ અને આ આલ્ફાકટનું દળ હિલિયમનું દળ બાદ કરવું પડે તો આ દળનો તફાવત પણ એને સી સ્ક્વેર ગુણો તો જ ઉર્જા થાય। જો હવે આપણે આ ગણતરી કરીએ મિત્રો, જો યુરેનિયમનું દળ આપણને આપેલું છે 238.0579 એટોમિક માસ યુનિટ માઇનસ થોરિયમનું દર પણ આપ્યું છે 234.0463 આલ્ફાકણનું પણ દળ આપ્યું છે 4.00260 એટોમિક માસ યુનિટ ઇન્ટુ સી સ્ક્વેર। જો કેલ્ક્યુલેટરથી આ સાદરૂપ આપો મિત્રો તો 0.00546 આટલા એટોમિક માસ યુનિટ આવશે ઇન્ટુ સી સ્ક્વેર। જો તમે સીની કિંમત 3×10⁸ ઘાત લેશો તો પછી યુની કિંમત કિલોગ્રામમાં કન્વર્ટ કરવી પડે અને પછી સાદુરૂપ આપવું પડે તો જુલમો જવાબ। પણ જો તમે સીધું એટોમિક માસ યુનિટમાંથી MeV મોલ આપવું હોય તો સી સ્ક્વેરે ગુણવાના બદલે 0.00456ને જો તમે પહેલાં 931.5 વડે ગુણી નાખો તો તમારો સીધો જવાબ MeV માં આવી જાય મિત્રો। ચલો કેલ્ક્યુલેટરથી અમે એનો ગુણાકાર કરીએ તો લગભગ 4.25 MeV એવો જવાબ આપણી ચોપડીમાં લખેલો છે। જો આ ઊર્જાનો જવાબ ધન આવ્યો, અહીં ક્યુનું મૂલ્ય 0 કરતાં મોટું યાને કે ધન મળે છે હોવાથી કહી શકાય કે આ પ્રક્રિયામાં 4.25 MeV ઉર્જાનું સ્વતઃ જાતે ઉત્સર્જન થશે એટલે આ પ્રક્રિયામાં જાતે આટલી ઉર્જાનું ઉત્સર્જન થશે અને પ્રક્રિયા થશે મિત્રો બરાબર। ચલો હવે બીજો પ્રશ્ન પૂછ્યો છે જો બી, તો જો હવે આપણે બી પ્રશ્નની વાત કરીએ મિત્રો, 92 યુરેનિયમ 238 સ્વતઃ, તો જો આપણે સમીકરણ પહેલાં લખીએ 92 યુરેનિયમ 238 શું આ યુરેનિયમ જાતે પ્રોટોનનું ઉત્સર્જન, પ્રોટોન એટલે 1H1, તો શું એ જાતે પ્રોટોનનું ઉત્સર્જન કરશે કે નહીં કરે? તો જો હવે આપણે પહેલાં તો ગણતરી કરવી પડશે, તો પહેલાં સમીકરણ 92માંથી 1 નીકળી જાય તો મિત્રો 91, 238માંથી 1 નીકળી જાય તો 237, અને 91 પરમાણુ ક્રમાંકવાળા તત્વનું નામ પ્રોટેક્ટિનિયમ પી। ચાલો અહીંયા ઉર્જા મળે છે કે નથી મળતી આપણે ગણી નાખીએ, જો ઉર્જા ધન મળે તો એનો મતલબ કે આ પ્રક્રિયા દરમિયાન ઉર્જા ઉત્પન્ન થશે અને એ ઉર્જાનો લાભ લઈ આ પ્રોટોનનું જાતે ઉત્સર્જન થશે, અને જો તમે આ ઉર્જા ગણો અને ઋણ આવે તો એનો મતલબ કહું પ્રક્રિયા દરમિયાન ઉદ્ભવતી ઉર્જા ઋણ છે, તો તમારે પ્રક્રિયામાં જાતે તો ઉત્સર્જન નહીં થાય, તમારે ઉર્જા આપીને પ્રક્રિયા કરાવવી પડશે, પણ એ ઉર્જા ગણીશું તો ખબર પડશે મિત્રો। તો ચાલો હવે આપણે ઉર્જા ગણવી છે, તો અહીંયા ઉર્જા ક્યુ બરાબર પ્રક્રિયકોનું દર કયું, યુરેનિયમનું દર, આ બે નિપજો છે, પ્રોટેક્ટિનિયમનું દર, પ્રોટોનનું દર, અને જો સી સ્ક્વેરે ગુણો તો જુલમાં જવાબ આવશે બરાબર। તો જો હવે આપણે કિંમત મૂકીએ મિત્રો, જો યુરેનિયમનું દર કેટલું 238.0 50 79, પ્રોટેક્ટિનિયમનું દર આપ્યું છે 237.0 51 21, પ્રોટોનનું દર આપ્યું છે 1.00783 અને કૌંસમાં સી સ્ક્વેર। હવે કેલ્ક્યુલેટરથી આનું સાદુરૂપ આપીએ મિત્રો તો આ જવાબ આવશે માઇનસ 0.00825
એટોમિક માસ યુનિટ ઇન ટુ સી સ્ક્વેર. બરાબર. હવે જો તમારે સીધું એમએવીમાં જવાબ લાવવો હોય તો આ જે પદ આવ્યું એને તમારે 931.5 એમઈવી વડે ગુણી નાખો એટલે તમારો સીધો જવાબ એમઈવીમાં. જો કેલ્ક્યુલેટરથી સાદુરૂપ આપીએ તો આ જવાબ -7.68 એમઈવી આવશે. તો જો એ જવાબ ઋણ આવે મિત્રો, ચાલો સ્ક્રીનશોટ લઈ લેશું એટલે મારે એક વાક્ય લખવું છે, લખીશું. ચાલો સ્ક્રીનશોટ લઈ લીધો. હવે જો મિત્રો અહીંયા ક્યુનું મૂલ્ય ઋણ મળ્યું એટલે આપણે અહીં લખીશું અહીં ક્યુ ઇઝ લેસ દેન ઝીરો, યાને કે ઋણ મળે છે. હવે ઋણ પ્રક્રિયા ઋણ ઉર્જા મળી તો જો આ ઉર્જા અહીંયા ઋણ હોય તો વાસ્તવમાં એ માઇનસ પદ આ બદલાવો તો પ્લસ એટલે આ બાજુ આપવી પડે. કારણ કે આ ઋણ હોય તો ઋણને આ બદલાવો ધન, તો એનો મતલબ પ્રક્રિયા કરાવવા તમારે ઉર્જા આપવી પડે. તો અહીંયા ઉર્જાનું મૂલ્ય ઋણ મળે છે તેથી આ પ્રોટોનના ઉત્સર્જનની પ્રક્રિયા સ્વતઃ જાતે આપમેળે થશે નહીં. અહીં ઓછામાં ઓછી આટલી ઉર્જા તમારે આપવી પડે મિત્રો. અહીં 7.68 એમઈવી જેટલી ઓછામાં ઓછી એટલે લઘુત્તમ, એનાથી વધારે આપો તો ચાલ, લઘુત્તમ ઉર્જા આપીએ તો જ પ્રોટોનનું ઉત્સર્જન શક્ય બનશે. એટલે અહીંયા આપણ આ પ્રક્રિયા જાતે થશે નહીં. બરાબર. જો તમે ઓછામાં ઓછી આટલી લઘુત્તમ ઉર્જા આપો તો જ એક પ્રોટોનનું ઉત્સર્જન શક્ય બનશે, એમને જાતે પ્રક્રિયા નહીં થાય. બોલો કેટલો સિમ્પલ દાખલો. તમારે પ્રક્રિયકોના ધર્મોથી નિપજોનું દર બાદ કરવાનો અને જવાબ લાવવાનો. જો આ સી સ્ક્વેરે ગુણો તો જવાબ શામાં આવે મિત્રો? જુલમો આવે. પણ આ એટોમિક માસ યુનિટના પાછા કિલોગ્રામ કરવા પડે. 1.66 × 10⁻²⁷ કિલોગ્રામ, સીની કિંમત 3 × 10⁸. પણ એના કરતો આપણે એક એક્ઝામ્પલમાં સીધો એમઈવી એક યુ બરાબર 931.5 એમઈવી ઉર્જા ઉત્પન્ન થાય એવું સુધેલું છે. બરાબર. તો સીધું જ વાપરી દેવા. જો ઉર્જા ધન તો જાતે પ્રક્રિયા થાય, ઉર્જા ઋણ તો આટલી ઉર્જા આપ્યો તો જ પ્રક્રિયા થાય એવું આપણે કહી શકીએ મિત્રો. ચલો સ્ક્રીનશોટ લઈને લખી દેશો મિત્રો. જો મિત્રો આ એક સ્વાધ્યાયનો દાખલો 13.15 એકદમ સરળ દાખલો, હમણાં જ ઘણો એ ટાઈપનો દાખલો છે. જોઈએ આપણે ન્યુક્લિયર પ્રક્રિયા એ વત્તા બી, એટલે આ બે પ્રક્રિયા કરી સી અને ડી બનાવે છે, એટલે આવું એક સમીકરણ આપે છે. આ પ્રક્રિયામાં ઉદ્ભવતી ઉર્જાનું મૂલ્ય ક્યુ શોધવું હોય તો આ પ્રક્રિયકોના દળ એમએ અને એમબી એટલે આ બેના દળમાંથી આ નિપજોનું દર બાદ કરવાનું અને સી સ્ક્વેર ગુણવાનું. એટલે હમણાં આપણે જે પેલો પ્રશ્ન મળ્યા એ ટાઈપની જ વાત કે પ્રક્રિયકોના દળમાંથી નિપજોનું દર બાદ કરો તો તમને ઉર્જા મળે, અને એ રીતે ઉર્જા શોધવાની વાત તમને કરી છે. જો આ એમ એ અનુરૂપ ન્યુક્લિયસનો દળો છે તો આપેલી વિગતો, તો તમને આ બધો વિગતો કે ભાઈ ફલાણાનું દળ આટલું આનું દળ આટલું, આપેલ વિગતો ઉપરથી નીચેની પ્રક્રિયાઓ તમને બે પ્રક્રિયાઓ આપી છે, એ બે પ્રક્રિયાઓનો ક્યુ મૂલ્યો શોધો અને જણાવો કે આમાંથી કઈ પ્રક્રિયા ઉષ્માક્ષેપક છે અને કઈ ઉષ્મા શોષક છે. તો ચલો આપણે પહેલી પ્રક્રિયા નંબર 1 વાત કરીશું મિત્રો. જો એ સમીકરણ લખેલું છે એટલે હું ફરી નથી લખતો. જો મારે આ પ્રક્રિયા દરમિયાન ઉદ્ભવતી ઉર્જા ગણવી હોય તો ક્યુ બરાબર પ્રક્રિયકોનું દળ, તો જો પ્રક્રિયકોમાં એક માસ ઓફ 1H1નું દળ વત્તા માસ ઓફ 1H3નું દળ, તો આ પ્રક્રિયકોના દળમાંથી આ નિપજોનું દળ બાદ કરવું પડે તો 1H2 અને આ પણ 1H2
કૌંસમાં શિષ્ક બરાબર જો અહીંયા બે વખત છે એટલે કોઈ સીધું માઇનસ બે વખત લખે તો પણ ચાલે બરાબર એટલે જો આવું એ લખી શકાય માસ ઓફ વન એચ વન વત્તા માસ ઓફ વન એચ થ્રી એટલે કે ટ્રિટિયમ અને આ બે વખત માસ ઓફ વન એચ ટુ ડ્યુટેરિયમ કૌંસમાં શિષ્ક જો હવે આપણે આ બધાનો દર માહિતી આપેલી છે તો કિંમત મૂકીશું મિત્રો જો વન એચ વનનું દર તો વન એચ વનનું દર પણ એક જ મિનિટ મેં લખ્યું કે નથી લખ્યું જોઈ લેવો એક જ મિનિટ ભાઈ રકમો આપી છે કે નહીં જો રકમમાં નથી આપેલું પણ આપણે અગાઉ કેટલાય દાખલાઓમાં આનું દર લખેલું છે 1.00 78.25 ચલો આનું દર તો રકમો આપણને આપી દીધું છે વન એચ થ્રીનું દર 3.00 160.49 માઇનસ બે વખત વન એચ ટુનું દર આપણને આપેલું છે 2.00 141.02 કૌંસમાં શિષ્ક જો હવે આ બેનો સરવાળો કરીએ આપણે તો એ બેનો સરવાળો 4.023786 અને આ બેનો ગુણાકાર કરીએ તો 4.028204 કૌંસમાં શિષ્ક જો સિસ્ક્વેરે ગુણીએ તો જૂલમાં આવે અને 931.5 ગુણીએ તો એમઈવીમાં જો આ બેની બાદ બાકી કરીએ મિત્રો તો -0.00433 જો હવે હું સિસ્ક્વેરના બદલે 931.5 વડે ગુણું તો એમઈવીમાં સીધો જવાબ આવશે પણ જો આ દરનો તફાવત માઇનસ આવે એટલે -4.033 આટલા એમઈ હવે તમે જોઈ શકો છો કે આ પ્રક્રિયામાં ક્યુનું મૂલ્ય આપણને માઇનસ મળે છે તો અહીં ક્યુ ઇઝ લેસ ધેન 0 એટલે કે બીજા શબ્દોમાં કહીએ તો ઋણ મળે છે તેથી આપેલ પ્રક્રિયા કેવી ગણાશે મિત્રો જો ઉર્જા ધન હોય તો ક્ષેપક અને ઉર્જા ઋણ હોય તો ઉષ્મા શોષક બરાબર તો બોલો આપેલ પ્રક્રિયા કેવી ગણાશે ઉષ્મા શોષક છે બોલો કેવી છે મિત્રો ઉષ્મા શોષક છે ક્લિયર આ રીતે એક્ઝામ્પલ ગણવા ચલો હવે બીજું આપણને આપી છે જો આપણે બીજો દાખલો ગણીશું જો હવે આ જ સિસ્ટમથી કામ કરીશું મિત્રો બીજામાં બે કાર્બન ન્યુક્લિયસનું સંલયન થઈ નિયોન અને હિલિયમ બને છે તો જો અહીંયા પણ ઉર્જા શોધવાની ટેકનિક કહી ક્યુ બરાબર પ્રક્રિયકોનું દર તો માસ ઓફ 6C12 વત્તા માસ ઓફ 6C12 માઇનસ નિપજોનું દર માસ ઓફ 10 નિયોન 20 વત્તા સોરી માઇનસ માસ ઓફ 2HE4 કૌંસમાં શિષ્ક જો આ બે વખત છે મિત્રો એટલે એક સમીકરણ બચાવી લઉં સીધું બે વખત આમનું દર લખી દઉં ચાલશે ને બરાબર તો જો કાર્બનનું દર 12.00000 એટોમિક માસ યુનિટ છે પણ બે વખત છે એટલે મેં આગળ બે ગુણી કરી માઇનસ બોલો આનું દર નિયમનું આપેલું છે 19.99 24 39 માઇનસ આનું પણ દર આપેલું છે હિલિયમનું દર મિત્રો 2HE4નું દર આલ્ફા કણનું દર કેટલું હોય તો જો અહીં ન આપેલું હોય તો આપણે જે રકમોમાં સ્ટાર્ટિંગમાં જ એનું દર આપેલું હોય છે એ આપણે ગણતરીમાં લેવાનું મિત્રો 4.00 26 03 કૌંસમાં શિષ્ક બરાબર રકમમાં આમ તો ખરેખર આ દર આપવું પડે પણ નથી આપ્યું તો આપણે પુસ્તકમાં સ્વાધ્યાયમાં સ્ટાર્ટિંગમાં જ આ બધાનો દર લખેલો છે તો એ વખડા યાદ રાખીશું જો હવે આ બેનો બધો ગુણાકાર 24.00000 હવે આ બે
આ એ માઇનસ છે, આ એ માઇનસ છે, તો બેનો સરવાળો કરો તો 23.9 50 42 કૌંસમાં સી સ્ક્વેર બરાબર. જો આ બેની બાદ બાકી કરો મિત્રો તો 0.00 49 58 એટોમિક માસ યુનિટ આવે છે. સી સ્ક્વેર એ ગુણો તો જૂલ થાય, પણ જો એક સ્ટેપ ડાયરેક્ટ હું લખીશું 900.5 ગુણીશું એટલે એમ એવીમાં થશે. જો હવે આ ગુણાકાર કરીએ તો 4.618 377. જો પાછળના આંકડા હવે ના લખો તો ચાલે, કારણ કે લાસ્ટ જવાબ આવી ગયો છે એટલે આટલા એમ એમ બરાબર. જો આ ઉર્જા ધન આવી મિત્રો તો હવે આપણે પેલું એક વાક્ય લખીશું. ચલો અહીં વાક્ય લખીશું, અહીં ક્યુ ઇઝ ગ્રેટર દેન 0 એટલે ધન મળે છે. તેથી કહી શકાય કે આપેલ પ્રક્રિયા ઉષ્મા ક્ષેપક કેવી હશે મિત્રો? ઉષ્મા ક્ષેપક હશે. પેલી શોષકના ઉષ્મા ક્ષેપક હશે. તો આપણને પ્રશ્ન પૂછ્યું કે ક્ષેપક છે કે શોષક, તો આ રીતે તમારે સિસ્ટમ એકના એક પ્રક્રિયકોના ધર્મોથી નિપજોનું દર બાદ કરી સી સ્ક્વેર ગુણવાનું, એમ ઇવીમો લાવવા 931.5 ગુણવાનું. જો જવાબ ઋણ તો શોષક અને જવાબ ધન તો ક્ષેપક. દરેક દાખલામાં આ ટેકનિકથી કામ કરવાનું રહેશે ઉર્જા શોધવા માટે મિત્રો. જો મિત્રો આ પણ એક દાખલો પહેલાં દાખલાઓના જેવો જ છે એટલે આપણે એ સાથે સાથે લઈ લઈએ. 13.16 ધારો કે 26 Fe56 એટલે લોખંડનું ન્યુક્લિયસ. જો તમને લોખંડનું ન્યુક્લિયસ આપ્યું છે 26 Fe56, આ ન્યુક્લિયસનું બે સમાન ટુકડાઓ 13 એલ્યુમિનિયમ 28, એટલે જો આપણે બે ટુકડા બનાવવાના છે સરખા, 13 એલ્યુમિનિયમ 28 જો 13 ને 13 26 28 ને 28 56, તો કહે છે કે સમાન ટુકડાઓ 13 એલ્યુમિનિયમ 28માં કરવાનું વિચારીએ તો આવું વિખંડન ઉર્જાની દ્રષ્ટિએ શક્ય છે? તો તમારે ઉર્જાની ગણતરી કરી અને ચેક કરવાનું કે આવી પ્રક્રિયા જાતે વિખંડનની થઈ શકશે. તો ઉર્જાનું મૂલ્ય ક્યુ શોધીને તમારે સમજાવવાનું છે. તો પ્રક્રિયાનું ક્યુ મૂલ્ય શોધીને સમજાવો. જો ન્યુક્લિયસનો દર તમને આપેલો છે તો જો આપણે એ પહેલાં સમીકરણ બનાવી, હવે અહીંયા ક્યુનું મૂલ્ય શોધવાનો પ્રયત્ન કરીએ તો અહીં ઉર્જા ક્યુ શોધવી હોય તો પ્રક્રિયકોનું દર તો માસ ઓફ 26 Fe56 એમાંથી આ નિપજોનું દર બાદ કરીશું. તો જો આ બે વખત છે એટલે હું સીધું બે વખત લખી દઉં કે બે વખત માસ ઓફ 13 એલ્યુમિનિયમ 28 કૌંસમાં સી સ્ક્વેર પ્રક્રિયકોના ધર્મોથી નિપજોનું દર બાદ કરવા. જો હવે કિંમત મૂકીએ મિત્રો તો જો આનું દર તો આપણને આપેલું છે 55.94494. આ બે આનું દર પણ આપ્યું છે 27.98191 એટોમિક માસ યુનિટ કૌંસમાં સી સ્ક્વેર. જો હવે મિત્રો સાદરૂપ આપીએ 55.94494 અને બે ગુણી નાખો તો 55.9638 કૌંસમાં સી સ્ક્વેર. જો તમે સીધું સી સ્ક્વેર આવા બેનો તફાવત લઈ લો તો તફાવત હશે -0.02888 કૌંસમાં સી સ્ક્વેર. જો સીધો MeVમાં લાવવો હોય તો 931.5 ગુણીએ તો MeVમાં જવા મળે. કેલ્ક્યુલેટરથી સાદરૂપ આપીએ તો -26.90172 એટલે એપ્રોક્સિમેટલી 26.90 આટલા MeV. હવે અહીં તમે ઉર્જાની દ્રષ્ટિએ આવી પ્રક્રિયા જાતે થાય કે ના થાય આપણે વિચારો. તો બોલો અહીં ઉર્જાનું મૂલ્ય કેવું આવ્યું મિત્રો? ઋણ. અહીં ઉર્જા ક્યુ 0 કરતો નાની
એટલે કે ઋણ મળે છે. તેથી ઊર્જાની દ્રષ્ટિએ આવું વિખંડન સ્વયં એટલે જાતે શક્ય નથી. તમે ઊર્જા આપો તો જ શક્ય બને, એમનેમ જાતે આ પ્રક્રિયા ન થાય. તમારે આટલી ઊર્જા પ્રક્રિયા અને આપવી પડે, આના ઉપર એટલી ઊર્જાનો મારો ચલાવો તો કદાચ આ પ્રક્રિયા શક્ય બને, બાકી સ્વયં જાતે આ શક્ય નથી. કેટલો સિમ્પલ દાખલો મિત્રો. ચલો સ્ક્રીનશોટ લઈ અને લખી કાઢશો. આ પહેલાં સમીકરણ લખવાનું તમારું અને પછી આ રીતે દાખલો ગણવાનો. એટલે ટૂંકમાં બધા ન્યુક્લિયર પ્રક્રિયાના દાખલા આ ટાઈપના આવે મિત્રો, તો દરેકને આવડવા જોઈએ. ચલો સ્ક્રીનશોટ પાડીને લખી દેશો મિત્રો.